પણ બેન હમણાં મારા મિત્રએ જ કહ્યું કે ગાંધી પરિવાર પાસેથી પૈસા લીધા તો આ ગાંધી પરિવાર પાસે પૈસા ક્યાંથી આવ્યા પૈસા ક્યાંથી ગાંધી પરિવાર શું કઈ ફેક્ટરી ચલાવે છે ક્યાંથી આવી બાપ દાદાની મિલકત શું હતી અરે ભાઈ ભ્રષ્ટાચારના પૈસા ભેગા કર્યા એ ગાંધી પરિવારે આપ્યા એટલે ભ્રષ્ટાચારના પૈસા કોઈ પરિવારથી પાર્ટી ચાલતી હોય એવું એના પ્રવક્તા કહેતા હોય કોઈ પરિવાર પાર્ટી ચલાવે છે રાજીવ ગાંધી અને ગાંધી પરિવાર કોંગ્રેસ ચલાવે છે કોંગ્રેસ કોઈ કાર્યકર્તા નથી ચલાવતું એવું ફેનિલભાઈએ કીધું છે એટલે સાબિત થાય છે કે કોંગ્રેસ પક્ષ એક પરિવારથી ચાલે છે અને પરિવારનું રાજ છે ઇટાલીના ચશ્મા પહેરી અને આ પાર્ટી ચાલે છે એવું જ એના કાર્યકર્તા અને એના પ્રવક્તા કહી રહ્યા છે અને અમારી પાર્ટી છે ને એ કાર્યકર્તાઓ ફંડ ભેગું કરે છે કાર્યકર્તાઓ પાસેથી પૈસા લઈ અને અમારું સંગઠન ચાલે છે અમારી પાર્ટી ચાલે છે જયારે તમારી પાર્ટી રાજીવ ગાંધી અને ગાંધી પરિવારના પૈસાથી ચાલે છે એવું તમે કહો છો એટલે લોકોને અત્યારે ખબર પડી ગઈ કે કોંગ્રેસ છે એ ગાંધી પરિવારના પૈસાથી ચાલે છે ગાંધી પરિવારના પૈસાથી કોંગ્રેસ ચાલે છે એવું આપે કીધું છે આપણે રિવાઇન્ડ કરીને જોઈ લઈએ ગાંધી પરિવારના પૈસાથી ચાલતી હોય તો પછી રાજીનામા વાળા તમારા પ્રદેશના પ્રમુખ રાજીનામા વાળા તમારા વિરોધ પક્ષના નેતા રાજીનામા વાળી તમારી પાર્ટી રાજીનામા લઈને ફરનારી પાર્ ટીના નેતા કેમ આવું કરો છો અરે એ તો અમારે જીતુભાઈ વાઘાણી અને આનંદીબેન પટેલ આજે રાજ્યપાલ છે અને જીતુભાઈ વાઘાણીના 3 વર્ષનો કાર્યકાળ પૂરો થયો છે તમારે તો પરેશ ધાનાણીએ રાજીનામું શા માટે આપ્યું ચાલો અમિતભાઈ ચાવડાએ રાજીનામું શા માટે આપ્યું મારા મિત્ર એટલું કહી દે કે રાજીનામું શા માટે આપ્યું જવાબ આપવા તૈયાર છું પરેશભાઈ હાર માટે રાજીનામું આપ્યું છે જીત માટે નહીં હાર માટે રાજીનામું આપ્યું છે તમને લોકોએ બધી જ જગ્યાએથી કાઢી નાખ્યા છે તમને સફાયો કરી નાખ્યો છે તમને વિપક્ષમાં બેસવાને લાયક પણ નથી જોડ્યા એટલા માટે તમારા અમિત ચાવડા અને પરેશ ધાનાણીએ રાજીનામું